અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદી માહોલ છવાયો હતો. અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ વરસ્યો હતો. બગસરા પંથકમાં પણ કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. સતત ચોથા દિવસે કમોસમી વરસાદથી કેસર કેરી સહિતના પાકોને નુકસાન થયું છે. દ્વારકાના ખંભાળિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રામનાથ સોસાયટી વિસ્તારમાં રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તાર હોવાથી ધોધમાર વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. સમગ્ર પંથકમાં અંદાજે 2 ઇંચ જેવો વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાતા લોકો હેરાન પરેશાન થયા. માનહાનિ કેસમાં સેશન્સ કોર્ટના ચુકાદા સામે રાહુલ ગાંધીએ કરેલી રિવિઝન પિટિશન પર હાઈકોર્ટમાં બંને પક્ષની દલીલો પૂર્ણ થઈ ગઈ છે. હાઈકોર્ટમાં આ મામલે વધુ સુનાવણી મંગળવારે હાથ ધરવામાં આવશે. કોર્ટમાં રાહુલ ગાંધી તરફથી અભિષેક મનુ સિંઘવીએ દલીલ કરી હતી. સિંઘવીએ કોર્ટમાં દલીલ કરતા કહ્યું કે આ કોઈ ગંભીર મામલો નથી, રાજનીતિમાં એક અઠવાડિયું પણ મહત્વનું હોય છે, જ્યારે આ મામલે 8 વર્ષ બગડી શકે તેમ છે. કોર્ટમાં અભિષેક મનુ સિંઘવીએ 6 અલગ અલગ મુદ્દાઓ પર રજૂઆત કરી હતી. તલાટીની પરીક્ષા માટે 90% ઉમેદવાર પોતાનું કોલ લેટર ડાઉનલોડ કર્યું. ઇન્ચાર્જ અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું હતું કે 8,65,000 ઉમેદવારો પરીક્ષા આપવાના છે, જેમાંથી અત્યાર સુધીમાં 7,65,000 ઉમેદવારોએ પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી લીધું છે. હસમુખ પટેલે વધુમાં જણાવ્યું છે કે તલાટીકા મંત્રીની પરીક્ષાને લઈને જિલ્લા સ્તરે વિવિધ કમિટીઓ બનાવી છે. આ કમિટી સાથે વિડીયો કોન્ફરન્સથી બેઠક, કેટલાક અધિકારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. કુલ 8,64,000 ઉમેદવારો પૈકી 7,76,000 ઉમેદવાર એટલે 90% ઉમેદવારોએ એમના કોલ લેટર ડાઉનલોડ કર્યા છે. જ્યારે ગઈ વખતે આપણા 9,53,000 ઉમેદવારો પૈકી પરીક્ષાના દિવસે સવારે છેલ્લા સમય સુધી 7,30,000 ઉમેદવારોએ કોલ લેટર ડાઉનલોડ કરેલા, એટલે ગઈ વખતે જેટલા કોલ લેટર ડાઉનલોડ થયા હતા એનાથી વધારે કોલ લેટર અત્યારે ડાઉનલોડ થઈ ગયા.